બાદી મોટીવાડા ફાટક પાસે ગત 30 જૂનના રોજ બપોરના સમયે એક બાઇક ચાલક સાથે કોઈક બાબતે કાર ચાલક સાથે બોલાચાલી થતા સ્વિફ્ટ ચાલકે બાઇક ચાલકને ખડકી હાઈવે પર રોકી બાઇક ચાલકને પેટમાં ખંજર જેવું કંઈક તીક્ષ્ણ હથિયાર હલાવી દીધું હતું. ત્યાંથી કાર ચાલક તેની સાથે કારમાં બેસેલ પ્રેમિકા સાથે ભાગી છૂટ્યો હતો, જે પ્રકરણમાં પોલીસે તાત્કાલિક સ્વિફ્ટ કાર વલસાડના ગાટરિયા તેના ઘરેથી લઈ આવ્યા હતા. સમગ્ર ઘટનામાં બાઇક ચાલક પર જીવલેણ હુમલો કરનાર ગાટરિયા ગામનો કૌશલ કાંતિભાઈ પટેલ અને તેની સાથે કારમાં દમણ ખાતે એક કંપનીમાં નોકરી કરતી બિલીમોરા ગણદેવીની યુવતી સાથે હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. આરોપીની ધરપકડ ન કરાતા ઇજાગ્રસ્ત યુવકના પરિવાર અને સમાજના અગ્રણીઓ કાંતિભાઈ પટેલ, ઈશ્વરભાઈ ભંડારી, નિલેશભાઈ ભંડારી, જયંતિભાઈ ભંડારી, અજીતભાઈ ભંડારી, પારડી પોલીસ મથક ખાતે આવેલ અને DYSP અધિકારી ઝાલા સાહેબને આરોપીને પકડવાની રજૂઆત કરી હતી અને પારડી હોસ્પિટલ ખાતે ICU માં સારવાર લઈ રહેલ સુમિત કિરણભાઈ ભંડારીને મળ્યા હતા. તેઓના પરિવાર પાસેથી સમગ્ર ઘટના અંગેની જાણકારી મેળવી હતી અને ત્યારબાદ સમગ્ર સમાજના અગ્રણીઓ પારડી હોસ્પિટલના ડોક્ટર MM કુરેશીને મળી ઇજાગ્રસ્ત યુવાન અંગે જાણકારી મેળવતા યુવાનના પેટના આજુબાજુના ભાગમાં 3 તીક્ષ્ણ હથિયાર ખંજર કે ચપ્પુથી ઘા ઝીકાયા હતા, જેમાં યુવાનને 72 ટાંકા આવ્યા છે. તીક્ષ્ણ હથિયાર પેટના અંદરના આંતરડા સુધી ઈજા થઈ હોવાથી ડોક્ટરે જણાવ્યું હતું અને સાથે જ પોલીસે તપાસમાં બંને જણા દમણમાં એક કંપનીમાં સાથે નોકરી કરતા હતા. ઘટના બાદ નોકરી પર ન દેખાયા હતા. આરોપી ઘરેથી પોતાનો હાઈફાઈ લાખો રૂપિયાની બાઇક લઈને કૌશલ નીકળ્યા બાદ ઘરે ફર્યો ન હોવાનું તેના પરિવારે પોલીસ સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું. એટલે આ જે યુવાન છે તેને તીક્ષ્ણ હથિયારથી પેટ પર ઈજા થયેલી હતી અને એને આંતરડામાં ઈજા થયેલી હતી અને એનું ઓપરેશન તાત્કાલિક ધોરણે કરવામાં આવેલું હતું. અત્યારે દર્દીની પરિસ્થિતિ સ્ટેબલ છે. આપની દ્રષ્ટિએ જોવા જાય તો એને ક્યાં ક્યાં સુધી લાગેલું છે અને એને અત્યારે કન્ડિશન કેવી છે? આ એક ગંભીર પ્રકારની ઈજા કહી શકાય, એટલા માટે કે જો આની અંદર તાત્કાલિક સારવાર ન કરવામાં આવે તો દર્દીનું મૃત્યુ સુધા થઈ શકે. હાલના તબક્કે દર્દીનું તાત્કાલિક ધોરણે 2 કલાકની અંદર ઓપરેશન એ હોસ્પિટલમાં આવ્યો ત્યારબાદ કરવામાં આવ્યું હતું અને હાલના તબક્કે દર્દીનું કન્ડિશન સ્ટેબલ છે. દર્દી ICU માં છે અને ICU માં સારવાર હેઠળ છે અને આ એક ગંભીર ઈજા છે એટલું તો ચોક્કસ જ, કારણ કે જો આ એક તીક્ષ્ણ હથિયારથી કરવામાં આવેલી ઈજા છે અને આંતરડામાં એને 3 જેટલા ઘા આંતરડાની અંદર ઈજા થઈ ગઈ હતી અને એની અંદરથી બધું આંતરડાનું જે ફ્લુઇડ છે બહાર લીક થતો હતો અને હાલના તબક્કે ઓપરેશન તાત્કાલિક કરવામાં આવેલું હોવાથી દર્દીની કન્ડિશન સ્ટેબલ છે, પરંતુ હજુ ICU માં સઘન સારવાર હેઠળ છે અને કમ્પ્લીટલી આઉટ ઓફ ડેન્જર થઈ જાય પછી એને ICU માંથી બહાર શિફ્ટ કરવામાં આવશે. અમૃત પટેલનો રિપોર્ટ, પારડી.